કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે ડુ ઇટ ડાયરેક્ટેડના વિડિયો લેક્ચર નંબર 3 માં આપણે વાત કરવાના છીએ. દોસ્તો, આપ જાણો છો કે ચેન્જ ધ ટેક્સ્ટ નામનો જે ટોપિક છે તેમાં જુદા જુદા સેન્ટેન્સ, પેરેગ્રાફ આપણને કન્વર્ટ કરવાના પૂછાય છે. અને આપણે વિડિયો લેક્ચર નંબર 1 અને વિડિયો લેક્ચર નંબર 2 માં કાર્ડ પરિવર્તન કેવી રીતે કરવું તેની આપણે વાત કરી. હવે આપણે આ વિડિયો લેક્ચરની અંદર વોઇસનું પરિવર્તન કેમ કરવું તેની વાત કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો ને કે એક્ટિવ અને પેસિવ વોઇસ એ ખૂબ મહત્વની વસ્તુ છે. અંગ્રેજી વિષય માટે ઘણા બધા વિદ્યાર્થીઓ માટે જે તકલીફ પડાવે છે એ ટોપિક આજે આપણે અહીંયા લેવાનું નક્કી કર્યું છે. વિદ્યાર્થી મિત્રો, આશા રાખીએ કે આપણે આ વિડિયો લેક્ચરના અંતે ખૂબ જ મજા આવશે અને તમને એક્ટિવમાંથી પેસિવ વોઇસ કેવી રીતે કરવું તે સરળતાથી આવડી જશે. વિદ્યાર્થી મિત્રો, જાણો છો ને કે વોઇસના 2 પ્રકાર છે અને તમને જે ચાર્ટ આપું છું ને એ ચાર્ટ તમે બરાબર તૈયાર કરજો. વિદ્યાર્થી મિત્રો, વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ તમે જુઓ તો એનું એક્ટિવ વોઇસ છે એમાં ક્રિયાપદ કયું વપરાય એ ઉપયોગી ચાર્ટ દ્વારા તમારી સમક્ષ મૂક્યું છે. તમે આ યુટ્યુબ ચેનલની અંદર એક્ટિવ અને પેસિવ વોઇસના વિડીયો જોયા હશે, તેમાં પણ આપણે આ ચાર્ટનો ઉપયોગ કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, વર્તમાન કાળની અંદર V1 કે V5 હોય ત્યારે તેનું પેસિવ વોઇસ કરતા આપણે એમ, ઇઝ, આર અને V3 મૂકીએ છીએ. સાદા ભૂતકાળમાં વોઝ વર અને V3 મૂકીએ છીએ અને એ જ રીતે ભવિષ્યકાળ કે સાદું મોડલ હોય ત્યારે આપણે બી અને V3 લગાડીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ચાલુ કાળના વાક્યમાં બીઇંગ લાગે છે અને પૂર્ણ કાળના વાક્યમાં બીન લગાડવામાં આવે છે. બરાબર છે? અને સાદું મોડલ છે તો બી અને પરફેક્ટ મોડલ છે તો હેવ બીન. આ રીતે આપણે પેસિવ વોઇસ કરીએ છીએ. તો દોસ્તો, અહીંયા જુદા જુદા પેસિવ વોઇસના વાક્યો તમને આપવાનો પ્રયત્ન છે અને ખૂબ સરળ રીતે તમને સમજાવવા માટે પ્રયત્ન કર્યો છે. આશા રાખીએ કે તમને ચોક્કસપણે ખૂબ મજા આવશે. કોઝલ વર્બની વાત આપણી ચેનલમાં આપણે વિશેષ કરીએ છીએ અને આપણે આ ટોપિકનો પણ ચર્ચા કરીશું. દોસ્તો, અત્યારે આપણે કેવી રીતે વોઇસ ચેન્જ કરવો તેની વાત કરીએ છીએ. તો જુઓ, તમને એક વાક્ય આપેલું છે, વી મેક પ્યોર ઘી ફ્રોમ મિલ્ક. હવે આ વાક્ય જે એક્ટિવ વોઇસનું છે, બરાબર. હવે એમાંથી આપણે પેસિવ વોઇસ કરવું હોય તો કેવી રીતે કરવું? તમને હું 3 વાક્ય આપું છું. તમે જાણો છો કે એક્ટિવમાંથી પેસિવ વોઇસ કેવી રીતે કરવું? યસ, તો કર્તા, ક્રિયાપદ અને કર્મ એને કહેવાય એક્ટિવ વોઇસ. બરાબર ને? તો હવે જુઓ, કર્મથી વાક્ય શરૂ કરો તો શું થાય? પેસિવ વોઇસ બને. તો કર્મ, ક્રિયાપદ અને કર્તા આ રીતે ચોકડી ગુણાકાર કરીએ તેને આપણે પેસિવ વોઇસ કહીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સ્ટાર્ટ લાઈક ધીસમાં આપણે આપ્યું છે કે પ્યોર ઘી ઇઝ મેડ. તો ઇઝ મેડ, આ ઇઝ ક્યાંથી આવ્યું અને આ મેડ કેમ થયું? મૂળ વાક્યમાં તો મેક આપેલું છે અને બીજી વાત કે મેક ની આગળ તો વી આપેલું છે કર્તા સ્થાને અને અહીંયા તો વાક્યની શરૂઆત પ્યોર ઘીથી કરેલી છે. તો આને કહેવાય કર્મ, આને કહેવાય ચોકડી ગુણાકાર, આને કહેવાય પેસિવ વોઇસ. તો વિદ્યાર્થી મિત્રો, પ્યોર ઘી, કર્મ અને કર્મ પછી હમણાં જે તમને ચાર્ટ આપ્યો ને એ ચાર્ટ મુજબ તમારે એમ, ઇઝ, આર એટલે કે સહાયકારક ક્રિયાપદ અને V3 મૂકવાનું છે. બરાબર? પણ તમને કર્મ શોધતા આવડે તો થાય ને. તો ફ્રેન્ડ્સ, લેટ્સ ફર્સ્ટ ઓફ ઓલ વી ટ્રાય ટુ ફાઇન્ડ આઉટ ધ ઓબ્જેક્ટ. કર્મ શોધવા પ્રયત્ન કરીએ. તમને ખબર છે ને દોસ્તો કે કર્મ શોધવા માટે આપણે શું કરવાનું? તો કે કર્મ શોધવું હોય તો આપણે ક્રિયાપદને પ્રશ્ન પૂછવો પડે. ક્રિયાપદને વોટ વડે અથવા whom વડે પ્રશ્ન પૂછીએ તો આપણને કર્મ મળે. વોટનો અર્થ થાય શું અને whomનો અર્થ થાય કોને. હવે તમે જુઓ, પહેલા અહીં ક્રિયાપદ છે બનાવવું. બરાબર? તો આપણે પ્રશ્ન પૂછો, વોટ ડુ યુ મેક? શું બનાવવાની વાત છે? તો કે પ્યોર ઘી. આ જે જવાબ મળ્યો ને એ કર્મ છે. આ જ રીતે બીજા વાક્યમાં ટેક આઉટ છે. તો તમે પૂછો કે વોટ ડુ યુ ટેક આઉટ? તો તમને જવાબ મળશે કે મિલ્ક ક્રીમ. બરાબર? તો મિલ્ક ક્રીમ છે એ કર્મ છે. આ રીતે તમે પ્રશ્ન પૂછો અને જવાબ મેળવો. થર્ડ વાક્યમાં બોઇલ છે. તો બોઇલને પ્રશ્ન પૂછો, વોટ ડુ યુ બોઇલ? તો જવાબ મળશે ધ મિલ્ક ક્રીમ. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર પડી કે આપણે કેવી રીતે કર્મ શોધવાનું છે. ઘણા વિદ્યાર્થી શું કરે કે આવા મોટા મોટા વાક્ય આપ્યા હોય ને તો છેડે છેડે કર્મ શોધતા હોય અને ત્યાંથી કર્મ લઈને પેસિવ વોઇસ બનાવવા પ્રયત્ન કરતા હોય છે, જેમાં સફળતા મળતી નથી. એટલે તમે ધ્યાન રાખજો, પહેલા આપેલ વાક્યનો ક્રિયાપદને પ્રશ્ન પૂછી જુઓ અને જે જવાબ મળે તે કર્મ છે અને એ કર્મથી વાક્ય બનાવવાનો પ્રયત્ન કરો. દોસ્તો, હવે આપણે આગળ વાત કરીએ પેરેગ્રાફની. હવે હું તમને એ પેરેગ્રાફ બરાબર અહીંયા સમજાવવા પ્રયત્ન કરું છું. આ ખૂબ અગત્યનો પેરેગ્રાફ છે. એમાં સ્ટાર્ટ લાઈક ધીસ આપ્યું છે, પ્યોર ઘી ઇઝ મેડ. હવે તમે ચાર્ટમાં જોયું હતું ને કે જ્યારે વર્તમાન કાળ હોય V1 કે V5 ત્યારે એમ, ઇઝ, આર અને V3 થી V3 એટલે ક્રિયાપદનું ભૂતકૃદંત એના વડે પેસિવ થાય છે.
તો ચાલો આપણે પહેલા વાક્યનું પેસિવ કરીએ. પ્યોર ઘી, બરાબર. આ કર્મ, ચોકડી ગુણાકારમાં કર્મ આગળ આવશે, કરતા પાછળ જશે. તો પ્યોર ઘી હવે ઇઝ મેડ. શું કામ? વર્તમાન કાળનું ક્રિયાપદ છે. જો ભૂતકાળનું ક્રિયાપદ હોય તો વોઝ મેડ, ભવિષ્યકાળનું હોય તો વિલ બી મેડ. બરાબર છે. આ તમે ચાર્ટ યાદ રાખજો. તો આ રીતે અન્ય શબ્દ લખી દેવાના અને પછી લખવાનું છે બાય અસ, જે મેં લખેલું નથી પણ તમારે લખવાનું છે, યાદ રાખજો. નંબર 2 આપણે કર્મ શોધ્યું હતું મિલ્ક ક્રીમ. તો જુઓ, મિલ્ક ક્રીમ ઇઝ ટેકન આઉટ. ઇઝ ટેકન આઉટ શબ્દ સાથે રાખવાનો, કોઈ પણ ક્રિયાપદ સાથે. જો કોઈ પ્રેપોઝિશન હોય જોઈન્ટ તો એને જોડે રાખવાનું છે. બરાબર ને દોસ્તો? તો મિલ્ક ક્રીમ ઇઝ ટેકન આઉટ બાય અસ. એન્ડ હવે એન્ડ થી જે વાક્ય જોડાયેલું છે તેનું પણ પેસિવ વોઇસ કરવાનું છે અને એના કાળ પ્રમાણે જ કરવાનું છે. તો જુઓ, અહીંયા ઈટ કર્મ છે, તો ઈટ ઇઝ કલેક્ટેડ. શું કામ? તો કે વર્તમાન કાળ આપેલું છે, બરાબર. એટલે ઈટ ઇઝ કલેક્ટેડ ફોર અ ફ્યુ ડેઝ. તો એમાં પછી બાય અસ લખવાની જરૂર નથી. જો તમે બાય અસ અહીંયા ન લખ્યું હોય તો તમે છેડે લખી શકો છો. આ રીતે તમે આ વાક્યને પેસિવ વોઇસ બનાવતા શીખી જાઓ. બરાબર. પછી જુઓ, ધ મિલ્ક ક્રીમ, બરાબર. ત્રીજું વાક્ય ઇઝ ધેન બોઇલ્ડ. તમે એમ પણ લખી શકો, વાક્યની શરૂઆતમાં ધ્યાન લખો કે ધેન ધ મિલ્ક ક્રીમ ઇઝ બોઇલ્ડ ટુ ટર્ન ઇન્ટુ ધ ઘી, ટુ ટર્ન ઇન્ટુ ઘી, બરાબર, બાય અસ. તો વિદ્યાર્થી મિત્રો, આ ધેન શબ્દ છે એને તમે આગળ પાછળ આ રીતે ફેરવી શકો છો. હવે ભવિષ્યકાળનું વાક્ય છે વી વિલ સેલ ધ ઘી. તો ભવિષ્યકાળમાં બી આવશે. તો તમે અહીંયા ધ ઘી થી બનાવો. ધ ઘી કર્મ છે, હવે વિલ સાથે બી આવશે, ક્રિયાપદનું થશે સોલ્ડ. તો ધ ઘી વિલ બી સોલ્ડ બાય અસ. વિદ્યાર્થી મિત્રો, હવે તમને ખબર પડી કે આપણે પેસિવ વોઇસ બનાવવું હોય તો શું કરવું પડે? તો કર્મ આગળ લાવવું પડે, બરાબર. પછી કાળ પ્રમાણે સહાયકારક ક્રિયાપદ અને ક્રિયાપદનું V3 કરવું પડે. અને કેવી રીતે સહાયકારક ક્રિયાપદ મૂકવું? તો કે ચાર્ટ પર આધારિત છે. એ ચાર્ટ તમને હમણાં જ મેં બતાવ્યો છે, બરાબર છે. તો એ ચાર્ટ પર આધારિત તમે કામ કરશો તો ચોક્કસપણે તમને સફળતા મળશે, એમાં કોઈ શંકા નથી દોસ્તો. બરાબર છે. ચાલો, હવે હું તમને આવો જ એક બીજો પેરેગ્રાફ છે જે ભૂતકાળનો છે, કે જેમાં ભૂતકાળની અંદર વોઝ વેર અને V3 આપણે મૂકીએ છીએ. એ તમને હું આપું છું. મને ચોક્કસ વિશ્વાસ છે કે આ પેરેગ્રાફની અંદર તમને ઘણું બધું આવડી જશે. જો વિરાટ ઓપન ધ ડોર, તમારે કર્મ શોધી આગળ લખવાનું છે અને આ પ્રમાણે ક્રિયાપદ મૂકતું જવાનું છે, બરાબર. ગમે એવો નબળો વિદ્યાર્થી હોય ને તોય પેસિવ વોઇસ તો શીખી જ જાય. બોલો, ધ વોચમેન ગેવ હિમ ધ કીઝ. તો જો અહીં બે કર્મ છે, બરાબર. હિમ પણ કર્મ છે અને ધ કીઝ પણ કર્મ છે, બરાબર. પછી જો વી ટુક ધ કીઝ. પછી જો હી કેપ્ટ ધેમ ઓન ધ ટેબલ. સ્ટાર્ટ લાઈક ધીસમાં શું આપ્યું છે? તો કે ધ ડોર વોઝ ઓપન્ડ. તો ધ ડોર કર્મ છે, ચોકડી ગુણાકાર થયું. હવે સાદા ભૂતકાળના નિયમ પ્રમાણે વોઝ વર અને V3 આવશે. તો વોઝ ઓપન્ડ લખ્યું. તો હવે પેલું વાક્ય તમે બોલો. ચાલો, તમે તમારી નોટબુકમાં લખતા જાઓ અને કહેતા જાઓ કે શું આવશે, બરાબર છે. તો તમને ખબર પડે કે હવે સાચો જવાબ શું છે. ચાલો જી, ધ ડોર વોઝ ઓપન્ડ બાય વિરાટ. હવે જુઓ જી, શું આવશે? યસ, ધ કીઝ વર ગિવન ટુ હિમ બાય ધ વોચમેન. બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે આરામથી કરી શકશો. જુઓ, યસ, તમે કરી શકો છો. કરો. ધ કીઝ વર ગિવન. હવે તમે ધ કીઝ થી લીધું છે. માની લો કે તમે આ હિમ થી લેવા માંગો તો હી વોઝ ગિવન ધ કીઝ બાય ધ વોચમેન. આમ પણ થઈ શકે છે દોસ્તો, બરાબર છે. ચાલો, ત્રીજું વાક્ય જુઓ, ધ કીઝ વર ટેકન બાય વિરાટ. ધ કીઝ વર ટેકન બાય વિરાટ. અને ચોથું વાક્ય જાઓ, ધેમનું શું થશે? ધે થશે. આ ધેમનું શું થશે? ધે. બરાબર છે. તો ધે વર કેપ્ટ. જો સાદા ભૂતકાળના નિયમ પ્રમાણે શું આવ્યું દોસ્તો? વર કેપ્ટ ઓન ધ ટેબલ બાય હિમ. બરાબર છે. વિદ્યાર્થી મિત્રો, તમને હું ત્રીજો સરસ મજાનો પેરેગ્રાફ આપીશ જેમાં ભવિષ્યકાળના વાક્યો પરીક્ષામાં પૂછાય છે, તેનું હું તમને પેસિવ વોઇસ કરતા શીખવાડીશ. આર યુ રેડી? ઓકે, લેટ્સ બિગિન. ફાઉન્ડેશન કોર્સ બાય વિનોદ ગજેરા. બરાબર. અમારી Gseb સ્ટાર એજ્યુકેશન ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો દોસ્તો સબસ્ક્રાઇબ કરી લેજો. તમને નવા નવા વિડીયો સમયસર મળતા રહેશે, બરાબર. જેથી કરીને તમારો અંગ્રેજી ઇમ્પ્રુવ રહેશે. ધોરણ 9, 10, 11 અને 12, બરાબર. જીપીએસસી યુપીએસસી ના પણ કેટલાક કાર્યક્રમો અહીંયા આપવામાં આવે છે. ઓકે, ચલો, તમારી સામે એક પેરેગ્રાફ છે. હવે એ પેરેગ્રાફના સ્ટાર્ટ લાઈક ધીસ લખ્યું છે કે ધ પ્રોડક્ટ વિલ બી એડવર્ટાઇઝ. તમને ખબર છે કે પેસિવ વોઇસની અંદર શું આવે? તો કે બી આવે, બરાબર. ક્યારે? તો કે શેલ, વિલ, કેન, મે, શુડ, વુડ, કુડ, મસ્ટ, માઇટ જેવા એમ એ મોડલ ઓક્ઝિલરી આપેલા હોય ત્યારે. તો જો ચોકડી ગુણાકાર કરી અને પછી આપણે બી
મૂકવાનું ભૂલશો નહીં. ચાલો જી, પહેલા વાક્યમાં કર્મ છે, આપણે આપેલું છે ધ પ્રોડક્ટ વિલ બી એડવર્ટાઇઝડ ઓન ધ ટીવી. બરાબર છે. ચાલો હવે એ જ રીતે બીજા વાક્યમાં જુઓ જી શું છે. યસ, તો અહીંયા ઈટ કર્મ છે, તો ઈટ વિલ બી સીન બાય ધ પીપલ. ઇટ વિલ બી સીન બાય ધ પીપલ. ચાલો હવે એ જ રીતે ત્રીજું વાક્ય છે ધ પ્રોડક્ટ, તો ધ પ્રોડક્ટ વિલ બી બોટ. ક્રિયાપદના રૂપો યાદ છે ને? યસ, વિલ બી બોટ. બરાબર છે. તો આ રીતે તમારે કરવાનું છે, વિલ બી બોટ બાય ધેમ. વિદ્યાર્થી મિત્રો, ખબર પડી ગઈ તમને કઈ રીતે વાક્ય બને છે? તો ભવિષ્યકાળના કોઈ વાક્ય પરીક્ષામાં પૂછાય. આમ તો જનરલી 11-12 ની અંદર મિક્સ્ડ પેરેગ્રાફ પૂછાય, એટલે આપણે એમાં ધ્યાન રાખવું પડે વિશેષ. બરાબર, પણ આપણે કાળ ઓળખી લેવાનું અને એ પ્રમાણે બનાવવાનું. ચલો હું તમને પૂર્ણ વર્તમાન કાળનો પેરેગ્રાફ આપું. બરાબર છે. એમાં એકાદ બે વાક્ય ભવિષ્યકાળના પણ છે, પણ પૂર્ણ વર્તમાન કાળની અંદર શું આવે જુઓ, તો કે હેઝ, હેવ, બીન અને V3 આવશે. તો હવે એને કેવી રીતે બનાવવાનું છે? આઈ હેવ ફિનિશ માય અસાઇનમેન્ટ, તો તમને સ્ટાર્ટ લાઈક ધીસમાં શું આપ્યું છે? તો કે માય અસાઇનમેન્ટ હેઝ બીન ફિનિશ્ડ. હવે અસાઇનમેન્ટ તો એક વચન છે એટલે ત્યાં હેઝ આવશે. બરાબર, એ તો કર્મના વચન પ્રમાણે ક્રિયાપદ મૂકવાનું છે અને એક્સ્ટ્રા આપણે બીન લગાડવાનું છે, એ તો તમે જાણો જ છો. તો બીન અને ફિનિશ્ડ, રાઈટ. હવે એ વાક્યને આપણે પૂરું કરીએ. ચલો વિદ્યાર્થી મિત્રો, તમે બનાવતા જાઓ. માય અસાઇનમેન્ટ હેઝ બીન ફિનિશ્ડ બાય મી. તો જુઓ અહીં કેવું મસ્ત વાક્ય બની ગયું. હવે બીજું વાક્ય છે નાવથી છે અને એ ભવિષ્યકાળનું છે, એટલે એમાં આપણે હમણાં જે આગળના સ્લાઇડમાં જોઈએ એ પ્રમાણે બી મૂકીશું. તો અહીંયા કર્મ શું છે? નાવનું પહેલા નાવ રહેવા દો, કોમાનું કોમા રહેવા દો, અને પછી ઇટ વિલ બી સબમિટેડ બાય મી. અને દોસ્તો સબમિટેડમાં ડબલ ટી કરવાનું ભૂલશો નહીં. જોઈ લો તમે જવાબમાં. બરાબર છે. યસ. હવે ત્રીજું વાક્ય છે, એમાં જુઓ અસ. આ અસ કર્મ છે, જુઓ દેખાય તમને? યસ, ક્રિયાપદ પછી કર્મ છે, તો કર્મને આગળ લાવો. અસનું વી થશે, યાદ છે ને? યસ. તો જુઓ વી સાથે હેવ આવશે, એટલે મૂળ વાક્યમાં હેસ છે કે હેવ છે એ આપણા માટે મહત્વનું નથી. આપણા માટે મહત્વનું છે કર્મ. કર્મના વચન પ્રમાણે હેઝ કે હેવ લખવા જરૂરી છે પૂર્ણકાળમાં. બરાબર છે. એટલે જુઓ વી હેવ બીન ટોલ્ડ, એમાં પૂર્ણકાળમાં ફાયદો શું થાય? તો કે V3 આપેલું જોઈએ, એટલે આપણે એ તો ચિંતા જ નથી, ખાલી ફક્ત બીન જ મૂકવાનું. બરાબર છે. ચાલો, તો વી હેવ બીન ટોલ્ડ ટુ સબમિટ ઇટ બાય નેક્સ્ટ મંડે બાય ધ ટીચર. તો બાય નેક્સ્ટ મંડે એક ટેન્સ દર્શાવતા વર્ડ્સ છે, એટલે એમાં આપણે કોઈ બીજો ફેરફાર કરવાનો નથી. ઓકે દોસ્તો, ચાલો હવે તમને હું પેરેગ્રાફ આપું છું. સૌથી અગત્યનો છે કન્ટિન્યુઅસ ટેન્સ, ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ. Teacher was teaching maths. Dhwani was writing sums. Abhi was throwing a paper plane to Arpan. બરાબર? Did he do it intentionally? જો સાદો ભૂતકાળ પણ મિક્સ કર્યો છે, કારણ કે પેરેગ્રાફ મિક્સ પૂછાય છે. અને તમને સ્ટાર્ટ લાઈક ધીસમાં શું કીધું છે? મેથ્સ વોઝ બીઇંગ. દોસ્તો જાણો છો ને આ બીઇંગ શું છે? તો કે ચાલુ કાળના વાક્યને પેસિવ વોઇસમાં ફેરવીએ ત્યારે બીઇંગ મૂકવાનું છે. તો જુઓ આ લખ્યું છે, આપણે ચાર્ટમાં પણ તમને હમણાં આપ્યું હતું ને કે ટુ બી ના રૂપ છે એમ, ઇઝ, આર કે વોઝ, વેર. આ રૂપ પછી બીઇંગ શબ્દ મૂકવાનો છે અને પછી ક્રિયાપદનું V3 કરવાનું છે. યાદ રહેશે ને દોસ્તો? મોજથી ભણવાનું છે. હવે નહીં કહેતા કે મને ડુએસ ડાયરેક્ટેડ નથી આવડતું કે એક્ટિવ પેસિવ વોઇસમાં પેરેગ્રાફ નથી આવડતો. બરાબર? ચાલો ચોકડી ગુણાકાર કરવા લાગો. મેથ્સ આગળ લો, અને મેથ્સ એક વચન છે. મેથેમેટિક્સ એટલે ગણિત શાસ્ત્ર, એટલે મેથેમેટિક્સમાં ક્યારેય વર લખશો નહીં. આવી નાની નાની ભૂલો થાય છે, તે ધ્યાન રાખજો. તો મેથ્સ વોઝ બીઇંગ ટોટ. અહીંયા સૌથી વધુ મહત્વનું છે આઈએનજી પ્રત્યે જે લગાડેલું હોય તે આઈએનજી પ્રત્યે નીકાળી અને મૂળરૂપનું V3 કરવાનું છે. સૌથી મોટી વાત આ છે. એટલે જુઓ અહીંયા ટોટ થશે. એમ બીજા વાક્યમાં તમે જુઓ સમ્સ બહુવચન છે, એટલે ત્યાં આપણે સમ્સ થી વાક્ય જ્યારે બનાવીશું ત્યારે વર આવશે. તમે જવાબમાં જોઈ શકો છો સમ્સ વર બીઇંગ રિટન. તો રિટનમાં WRI પછી ડબલ ટી થશે. બરાબર? અને ત્રીજા વાક્યમાં અહીંયા અ પેપર પ્લેન કર્મ છે. બરાબર? એટલે ત્યાં એક જ વચન છે, એટલે વોઝ નું વોઝ આવશે. તો જો અ પેપર પ્લેન, બરાબર, અહીં લખવામાં જરા ભૂલ થઈ છે. અ પેપર પ્લેન વોઝ બીઇંગ થ્રોન. તો થ્રો, થ્રુ અને થ્રોન યાદ છે ને ક્રિયાપદના? તમે આપણી ચેનલમાં V1, V2, V3, V4 નો વિડીયો જોયો છે ને? પ્લે લિસ્ટમાં જઈને જોઈ લેજો. ગ્રામર ફોર ઓલ.
બરાબર, ક્રિયાપદના રૂપ તો આવડવા જ જોઈએ. અને આપણે તો હવે ટેન્શન લેવાનું નથી, માર્ક્સ જ લાવવાના છે. પાર્ટ બી હોય કે રાઇટિંગ સેક્શન હોય, માર્ક્સ વગર હવે બીજું કઈ જોઈએ નહીં. અને આપણા વિડીયો લેક્ચર જોયા પછી તો વિદ્યાર્થીઓને માર્ક્સ જ આવે, બીજું કાંઈ ન થાય દોસ્તો. તો જુઓ, ટુ અર્પણ એક્સ્ટ્રા શબ્દ અહીં લખી દેવાના છે અને બાય અભી લખવાનું છે. તો આ છે ચાલુ કાળના વાક્ય જેમાં બીઇંગ વપરાય છે. પણ દોસ્તો અહીં એક ભૂતકાળનું વાક્ય પણ આપ્યું છે અને ભૂતકાળનું પ્રશ્ન વાક્ય છે, સાદો પ્રશ્ન છે. તમને ખબર છે ને, ડુ ડઝ હોય તો એમ ઇઝ આર કરવાના અને ડીડ હોય તો બોલો યસ વોઝ વેર કરવાના. તો અહીં કર્મ શું છે તો કે ઈટ. તો ઈટ આપણે કર્તાના સ્થાને લેશું એટલે વોઝ આવશે. તો જવાબ આ રીતે બનાવીશું કે વોઝ ઈટ ડન. શું બનાવીશું? વોઝ ઈટ ડન. ઇન્ટેન્શનલી વધારાનો શબ્દ અને પછી બાય હિમ. તમે જવાબમાં જોઈ શકો છો વોઝ ઈટ ડન. બરાબર, જુઓ તમે જવાબમાં જોઈ શકો છો. રેડી? ચાલો ચેક કરો. વોઝ ઈટ ડન ઇન્ટેન્શનલી. બરાબર, ચાલો વોઝ ઈટ ડન ઇન્ટેન્શનલી બાય હિમ. આ રીતે તમે એકદમ સિમ્પલી પેરેગ્રાફને બનાવી શકશો. વિદ્યાર્થી મિત્રો, તમે હવે એક અગત્યના પેરેગ્રાફમાં જઈ રહ્યા છો અને એ છે બોર્ડમાં પૂછાયેલો પેરેગ્રાફ. એ હું તમને જરા 1 મિનિટ આપીશ. મને આશા છે કે તમે ચોક્કસપણે બનાવી શકશો. ઘણા વિદ્યાર્થીઓ ઘણા બધા સમયથી આ બધી વસ્તુ કરે છે, ત્યારે આપણે ચોક્કસ વિશ્વાસ છે કે એ વિદ્યાર્થીઓ આવા અનેક પેરેગ્રાફ બનાવી શકશે. ચાલો, માર્ચ 2019 નો પેરેગ્રાફ છે અને એ પેરેગ્રાફ રીડ કરવાનો છે અને સ્ટાર્ટ લાઈક ધીસ એમાં આપ્યું છે એ પ્રમાણે તમારે ખાસ એમાં આગળ વધવાનું છે. રેડી? ચાલો, હુ વિલ ટ્રાય. જોજો હવે જાતે ટ્રાય કરવાનું છે. હમણાં જો માઉસ ખરાબ થઈ ગયું લાગે છે. ચાલો ચાલો તમે ટ્રાય ચાલુ રાખો. બરાબર, શિલ્પા ટીચીસ મેથ્સ ઇન ધ સાયન્સ સેકન્ડરી સેક્શન ઓફ શાંતિ નિકેતન સ્કૂલ. તો જુઓ અહીંયા વર્તમાન કાળમાં ઇઝ ટોટ આવશે. રેડી? ચાલો બીજા વાક્યમાં જુઓ, હું તમને ખાલી ફક્ત ક્રિયાપદ સમજાવીશ. ધ સ્ટુડન્ટ્સ. તો જુઓ આર ઇન્સ્પાયર્ડ, બહુવચન છે એટલે ક્રિયાપદનું ભૂતકાળ થઈ જશે, આર ઇન્સ્પાયર્ડ થશે. મગજમાં બેઠું કે નહીં? અને એ જ રીતે ત્રીજા વાક્યમાં જુઓ, હર ટીચિંગ મેથડ. તો ઇઝ અપ્રિશિએટેડ. હવે સમજ પડી ગઈ તમને બધાને? હર ટીચિંગ મેથડ ઇઝ અપ્રિશિએટેડ. રેડી દોસ્તો? તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમને યાદ કરાવી દઉં કે એમબીબીએસમાં એડમિશન ઇન્ડિયા અને અબ્રોડમાં કંઈ તમારે લેવાની ઈચ્છા હોય તો કોન્ટેક્ટ કરજો. બરાબર, તમને ચોક્કસપણે આ નંબર પર કોન્ટેક્ટ કરજો, તમને સફળતા મળશે. બરાબર, માર્ગદર્શન પણ આપવામાં આવશે. ચાલો, પેરેગ્રાફ બરાબર સમજાઈ ગયો. હવે હું તમને આપીશ સેલ્ફ પ્રેક્ટિસના પેરેગ્રાફ્સ જે તમને ખૂબ ઉપયોગી બનશે. પેરેગ્રાફ નંબર 7, 8 અને 9. દોસ્તો, આ સ્ક્રીનશોટ લઈને તમારે આ પેરેગ્રાફને બરાબર બનાવવાના છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે મારા વિદ્યાર્થીઓ છે એ આ 5 પેરેગ્રાફ 6 પેરેગ્રાફ શીખ્યા પછી બાકીના જે પેરેગ્રાફ છે એ ચોક્કસપણે બનાવી શકશે. હવે યાદ રહી ગયું દોસ્તો કે ડુ એઝ ડાયરેક્ટેડમાં એક્ટિવ અને પેસિવ વોઇસ એટલે કે ચેન્જ ધ વોઇસનો ટોપિક આવે ત્યારે ચોકડી ગુણાકાર કરવાનું છે, કર્મને આગળ લેવાનું છે, પછી ક્રિયાપદ મૂકવાનું છે, V3 મૂકવાનું છે અને પછી બાય પ્લસ કરતા અન્ય શબ્દો. આ રીતે જે 6 પેરેગ્રાફમાં સમજાયું છે એ બરાબર યાદ રાખી અને જો તમે કામ કરશો તો ચોક્કસપણે તમને સફળતા મળશે, એમાં કોઈ શંકા નથી. વિદ્યાર્થી મિત્રો, આશા રાખીએ કે આપ અમારી ચેનલના જુદા જુદા વિડીયો જોઈને ખૂબ જ અંગ્રેજીની માહિતી મેળવી રહ્યા હશો. અને બેઝિક ઇંગ્લિશ કોર્સ હોય કે પછી ફાઉન્ડેશન કોર્સ હોય કે ધોરણ 9, 10, 11 કે 12નો કોર્સ હોય, ગ્રામર હોય કે ટેક્સ્ટ બુક હોય, આપ સૌ વિદ્યાર્થીઓ જુદા જુદા વિડીયો જોઈને ખૂબ આનંદ કરતા હશો અને આપની પરીક્ષા ખૂબ સારી રહે અને આપણને ટોપિક્સ ઘરે બેઠા આવડી જાય એ માટેનો આ પ્રયત્ન છે. એ તમે ધ્યાનમાં લેજો અને અમારા વિડીયો લેક્ચર તમે જુઓ છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. આ સાથે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.